કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે પેજ નંબર 39 પર ઉદાહરણ નંબર 21 નો અભ્યાસ કરીશું. તો પેજ નંબર 39 કાઢો. તો ઉદાહરણ નંબર 21 ની પહેલા રકમ જોઈ લઈએ કે 5 વસ્તુઓમાંથી 3 વસ્તુઓ A, B અને C ના ભાવમાં વર્ષ 2010 ના સાપેક્ષમાં વર્ષ 2015 માં અનુક્રમે જે 2010 નો ભાવ છે એના સાપેક્ષે એના આધારે 2015 માં અનુક્રમે 90%, 120%, 70% જેટલો વધારો થયો છે. આગળ જ્યારે બે વસ્તુઓ ડી અને ઈ ના ભાવમાં અનુક્રમે 2% અને 5% જેટલો ઘટાડો થયો છે. વસ્તુ એ વસ્તુ બી કરતા 4 ગણી મહત્વની છે અને વસ્તુ સી વસ્તુ એ કરતા 6 ગણી મહત્વની છે. વસ્તુઓ ડી અને ઈ નું મહત્વ વસ્તુ બી ના મહત્વથી 2.5 ગણું છે. તો પાંચેય વસ્તુનો 2015 ના વર્ષ માટેનો ભાવનો સામાન્ય સૂચકાંક ગણો. હવે સમજી લો, અહીં તમને ટકાવારી આપી છે. ટકાવારી એનો મતલબ કે આઈ આપેલો છે. તો પહેલા કોષ્ટક બનાવવાનું. તો વસ્તુઓ, તો આપણે વસ્તુઓ A, B, C, D અને E આ બે વસ્તુઓ લખી દીધી ઉભા કોષ્ટકમાં. બીજું, હવે જે ટકાવારી આપી એ આપણો આઈ છે. આઈ એટલે સૂચકાંક આપ્યો છે. હવે તમને શું કીધું તે જો, પહેલા 3 વસ્તુઓ કીધી છે, બરાબર. બીજું જે તમને પેલું મહત્વ કીધું એ W આપેલા છે, એટલે આપણે આઈ ડબલ્યુ આઈ રીતે દાખલો ગણવાનો છે. તો ચાલો, 3 વસ્તુઓના ભાવ વધે છે. જો તમને કીધું કે 2015 માં અનુક્રમે 90%, 120% અને 70% જેટલો વધારો થયો. હવે ટકા કીધું છે, તો ટકા કેટલા શોધાય? 100. હવે આપણને 18 વર્ષોથી 2010 ના જે ભાવ છે એ આપણને આપ્યા નથી. તો 2010 નો ભાવ આપણે ધારી લઈએ કે 100 છે. હંમેશા ટકાવારી 100 નીકળે તો આપણે સૂચકાંક પર કેટલા ધારી લેવાનું? 100. તો 100 ના 90% કરવાનું કેલ્સી પર. કેલ્સી પર 100 ગુણ્યા 90%. તો કેટલો જવાબ આવશે? 90 આવશે, બરાબર. અને વધ્યો એટલે પાછો 100 ની અંદર 90 ઉમેરી દેવાનો, એટલે કેટલો થઈ જશે? 190. અહીં લખી દઉં છું, 100 સૂચકાંક છે વત્તા 90% વધારો, એટલે 90 વધારી દેવાના એટલે 190 આઈ આવશે. એવી રીતના બી વસ્તુમાં 120% વધારો, એટલે 100 ની અંદર 120 ઉમેરી દેવાના એટલે આવશે 220. અને ત્રીજી સી છે એમાં 70% વધારો, તો 100 વત્તા 70 તો 170. આગળ પછી એવું કે જ્યારે બે વસ્તુઓ ડી અને ઈ ના ભાવમાં અનુક્રમે 2% અને 5% જેટલો ઘટાડો થયો છે. ઘટાડો એટલે માઈનસ કરી દેવાનો. તો 100 ના 2% કરશો તો 2 આવશે, એક ઘટાડી દે એટલે ઓછા કરી દે એટલે આવશે 98. અને પછી છે 5% એ ઘટાડો, એટલે 100 માઈનસ 5 એટલે આવશે 95. થઈ ગયું. તો આપણે આઈ શોધી નાખ્યો. હવે મેન છે, આ તો બધાને આવડશે. હવે મેન છે W શોધવાનું. તો W શોધવા માટે મેં એક સૂચના લખાવું છું, મોઢે બોલું છું, તમારે લખી નાખવાની છે હાસ્યમાં, કે જે નામની પાછળ, લગભગ આ એકાઉન્ટમાં પણ મેં લખાવેલી હતી, કે જે નામની પાછળ કર્તા થી કે ના શબ્દ હોય તેને ધારવાનો, બરાબર. તો મેં ગણતરી અહીં સીધી કરીશ. કેવી રીતે સમજી લો. તો જો હવે રકમ તમારે વાંચવી પડશે. મેં વાંચ્યું છે ત્યાં સુધી જોઈ લો રકમ, કે ઘટાડો થયો છે. પછી આગળ જો ત્રીજી લાઈન, વસ્તુ એ વસ્તુ બી કરતા 4 ગણી મહત્વની છે. ત્યાં સુધી જુઓ. શું કીધું કે વસ્તુ એ વસ્તુ બી કરતા 4 ગણી મહત્વની છે. એટલે આની પાછળ કરતા કોની પાછળ શબ્દ આવે છે? કરતા એ બી પાછળ આવે છે. જો છે ને બી પાછળ, તો બી ને આપણે ધારી લેવું પડશે કે બી નું મહત્વ ધારો કે 1 છે. બી નું મહત્વ કેટલું છે? 1. આપણે બી ને ધારી લીધો, તો બી નું મહત્વ 1 છે. હવે આખી એક લાઈન વાંચો પાછી. જો કે વસ્તુ એ વસ્તુ બી કરતા કેટલી છે? 4 ગણી મહત્વની. ગણી એટલે ગુણાકાર. તો 1 સાથે 4 નો ગુણાકાર 4 એકુ 4, એટલે એ કેટલો આવશે? 4 આવશે. ચલો, આટલું સમજણ પડી ગઈ. હવે આગળની લાઈન વાંચો. એની આગળ જો મહત્વ છે. અને વસ્તુ સી, એટલે વસ્તુ સી વસ્તુ એ કરતા 6 ગણી મહત્વની છે. એટલે વસ્તુ સી છે ને એ આ એ કરતા એના કેટલા છે? 4.
એની કેટલી 6 ગણી મહત્વની. 6 એટલે ગણી એટલે ગુણાકાર, એટલે 6 ગુણ્યા 4 ગણો, 6 ચોક 24 આવશે. પડી ગઈ સમજણ? આગળ વાંચો જો અંદર વસ્તુઓ ડી અને ઈ નું મહત્વ. જે વસ્તુ ડી અને ઈ નું મહત્વ વસ્તુ બી ના મહત્વથી 2.5 ગણું છે. એટલે આ જે ડી અને ઈ નું જે મહત્વ છે એ જે બી છે ને બી નો કેટલો છે 1 જવાબ છે, એટલે એના કરતા 2.5 ગણું. જો ગણું એટલે ગુણાકાર, હવે 2.5 એટલે 2.5 થશે, બરાબર? 2.5 એટલે 2.5, તો 2.5 એકુ 2.5 થશે ને આનો પણ 2.5 એકુ 2.5, તો આપણે ડબલ શોધી નાખ્યો. હવે શું કરવાનું છે? આ બંનેનો ગુણાકાર કરીને બાજુમાં મૂકવાનો છે, ને આ ડબલ્યુ નું ટોટલ કરવાનું છે અને આઈ ડબલ્યુ નું ટોટલ નીચે કરવાનું છે. અને પછી આગળ જેવું સૂત્ર મૂકવાનું છે અને પછી ભાગાકાર એટલે જવાબ આવી જશે, બરાબર? ચાલો મેં ગુણાકાર કરી નાખું છું. તો તમે બોર્ડ પર જોઈ શકો છો મેં બંને કોલમનું ટોટલ કર્યું અને સૂત્ર તમને આવડે જ છે. એ સૂત્રમાં રકમ મૂકી દીધી એટલે જવાબ આવી ગયો, બરાબર? હવે અર્થઘટન કરવાનું કે તમે અર્થઘટન કરો, તો અર્થઘટન કેવું થશે? આધાર વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષમાં થયેલ ભાવમાં વધારો, બરાબર? આ જે જવાબ આવે છે એમાંથી 100 બાદ કરી દેવાનો. પડી ગયો સમજણ આ દાખલામાં? અને જેવો બીજો દાખલો તમને આપીશ. હવે આપણે એક બીજો દાખલો જોઈએ સ્વાધ્યાયનો, બરાબર? તો પેજ નંબર 57 પર દાખલા નંબર 10 જોઈએ, સ્વાધ્યાયનો છે. તો પેજ નંબર 57 કાઢો, એમાં દાખલા નંબર 10. પહેલા આપણે રકમ વાંચવી પડશે, કોષ્ટક તરફ ના જો પહેલા રકમ વાંચી પછી કોષ્ટક તરફ જોઈશું. તો વર્ષ 2015 માં જીવન નિર્વાહ ખર્ચના જુદા જુદા સમૂહો પૈકી ખોરાક અને કાપડનો સૂચકાંક અનુક્રમે 150 અને 224.7 છે. બળતણના ભાવમાં 220% વધારો થયો છે. ભાડાનો ખર્ચ 4000 થી વધીને 6000 અને પરચુરણ ખર્ચ 1.75 ગણો વધ્યો છે. પ્રથમ 4 સમૂહ પાછળ કરવામાં આવતા ખર્ચ અનુક્રમે 40%, 18%, 12%, 20% હોય તો વર્ષ 2015 નો જીવન નિર્વાહ ખર્ચનો સામાન્ય સૂચકાંક ગણો અને તેનું અર્થઘટન કરો, આવું કીધું છે. તો પહેલા તો તમને સમૂહ, તો સમૂહમાં જે નામ ક્રમમાં દેખાય છે એ આપવાનું છે. જો પહેલું ખોરાક છે, એ કાપડ, પછી આપ્યું છે બળતણ, ભાડું અને પરચુરણ ખર્ચ, તમે સમૂહમાં લખી દીધા. હવે જે તમને સૂચકાંક આપ્યો છે, જો આ બધાનો શું આપ્યો? સૂચકાંક. સૂચકાંક એટલે આઈ, એટલે મેં આઈ લખ્યો છે. બાજુમાં જે ટકાવારી આપી છે ડબલ્યુ આપેલા છે. શું આપ્યું છે? ડબલ્યુ. અને પછી આપણે ખબર છે કે છેલ્લું કોષ્ટક કયો હશે? આઈ ડબલ્યુ શોધવાનો હશે. તો હવે આપણે આઈ લખવાના છે. તો જો પહેલી લાઈન વાંચો, એમાં એવું કે ખોરાક અને કાપડનો સૂચકાંક અનુક્રમે 150 અને 224.7 છે. એટલે બેઠો આપી એટલે આપણે બેઠો લખવાનો 150 અને 224.7. આગળ જોઈએ. આગળ એવું કીધું કે બળતણના ભાવમાં 220%નો વધારો થયો. એટલે બળતણના ભાવમાં 220% વધ્યા. એટલે શું કરવાનું? આપણો સૂચકાંક 100 છે ને વધ્યો એટલે 100 ની અંદર 220 ઉમેરી દેશું, એટલે કેટલા આવશે? 320 આવશે. સમજણ પડી? આપણે આગળ દાખલા જોઈએ એ રીતના વધ્યું એટલે 100 ની અંદર 220 ઉમેરી દેવાના, એટલે આપણો 320 આવ્યો. આવી. હવે આગળ જોઈએ. હવે શું? જો આ મેન છે, આ એક ગણતરી છે. જો કે ભાડાનો ખર્ચ 4000 થી વધીને 6000 રૂપિયા થયો, એવું કીધું છે. તેની ગણતરી મેં સાઈડ પર કરું છું. ભાડાનો ખર્ચ, ચલો પણ ભાડાનો ખર્ચ એવું કીધું છે. તો આની ગણતરી સમજો. આપણને રૂપિયામાં આપ્યું છે, આપણને જવાબ શું આપ્યો છે? રૂપિયામાં. પણ આપણે અહીં સૂચકાંકમાં લખવાનું છે. ભાડું શું લખવાનું છે? સૂચકાંકમાં. તો આપણને એવું કીધું કે 4000 થી વધીને 6000, એનો મતલબ કે જે 4000 પહેલો ભાવ છે પછી 6000 વધ્યો છે, બરાબર? તો 4000 એ 100 સૂચકાંક એ વધ્યો હશે. તો અહીં લખવાનું કે 4000 રૂપિયાએ 100 સૂચકાંક, તો 6000 રૂપિયાએ કેટલો? 100 ગુણ્યા 6000 ભાગ્યા 4000. તો તમે ભાગાકાર ગુણાકાર કરશો તો જવાબ આવશે 150 આવશે સૂચકાંક. સમજણ પડી ગઈ? આપણે રૂપિયામાં આપ્યો જેને આપણે સૂચકાંકમાં ફેરવવાનો છે, તો આ રીતના ફેરવાશે.
જે 150 આવ્યા એ 150 અહીં મૂકી દેવાના છે. આ ગણતરી તમારે કરવાની છે, બરાબર? કરી નાખજો તમે સાઈડ પર. ચાલો આગળ. હવે છે પરચુરણ ખર્ચા. તો જો શું લખ્યું છે પરચુરણ ખર્ચા વિશે? તેની નાની કમથી ગણતરી છે, મેં કરું છું સાઈડ પર. તો જોઈ લો કે પરચુરણ ખર્ચ 1.75 ગણો વધ્યો. હવે 1.75 ગણો એટલે ગુણાકાર કરવાનો કોની સાથે? સૂચકાંક સાથે. તો સૂચકાંક આપણને તો ખબર નથી, ધારી લેવાનો કેટલો હશે? 100 હશે. તો શું કરવાનું? લખવાનું પરચુરણ ખર્ચા. તો 100 ગુણા ગણો એટલે ગુણાકાર કે 1.75 તો કેટલા આવશે? 175. 1.75 ગણો એટલે ગુણાકાર કરો 100 જોડે. પછી કીધું વધ્યો એટલે પાછો 100 ની અંદર ઉમેરી એટલે 100 પાછા ઉમેરી દેવાના. એટલે કેટલા આવશે? 275. એ 275 આપણે અહીં લખવાના છે. પડી ગઈ સમજણ? ચાલો તો આપણે આ શોધી નાખ્યો. હવે ડબલ્યુ તો બેઠા જ આપી દીધા. જો 40%, 40%, 18%, 12%, 20%. પરંતુ પરચુરણ ખર્ચાની ટકાવારી આપી નથી. ને ટકા કેટલા શોધાય? 100. એનો મતલબ કે સરવાળો કેટલો થવો જોઈએ? 100 થવો જોઈએ. તો અહીં 100 છે તો 100 માંથી આ બધી રકમ બાદ કરશો તો અહીંની રકમ ખૂટતી રકમ આપણને મળી જશે. આ ખૂટતી રકમ આપણને મળશે. તો કેટલી આવશે? 10 આવશે. તો આ બધાનું ટોટલ કરો તો 100 થઈ જશે. સમજણ પડી ગઈ આ ગણતરી? હવે આગળ જોઈએ. હવે આપણે તો તમને આવડે જ છે કે આ બંનેનો ગુણાકાર કરીને લખવો છે, એનું ટોટલ કરવાનું છે. પછી સૂત્ર મૂકીને ગણતરી કરી નાખવાની છે. મેં કરી નાખું છું. ચાલો તો મેં ગણતરી કરી નાખી છે. તમે જોઈ શકો છો કે ગુણાકાર કરી એનું ટોટલ કરીને આપણે સૂત્રમાં રકમ મૂકી એટલે જવાબ આવી ગયો. અને પછી પેલો ખબર છે નિયમ કે પોઈન્ટ પછીના ત્રીજો આંકડો, બે આંકડા પછી ત્રીજો આંકડો જો 4 કરતા મોટો તો એક આગળ ઉમેરી દઈએ. આપણે 1 ઉમેરી દીધો, જવાબ આવશે 96.35. હવે બીજું તમારે શોધવાનું કીધું કે અર્થઘટન કરો. તો અર્થઘટન મેં મોડે બોલું છું, બરાબર? કે 18 વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષમાં થયેલ ભાવમાં વધારો બરાબર કાં તો ખર્ચમાં વધારો બરાબર જે જવાબ આવે જેમાંથી 100 બાદ કરવાના એટલે આપણું અર્થઘટન થઈ ગયું. બરાબર? તો આ દાખલા તમે બંને ગણવાના છે. હવે આની જેવા લગભગ 2 કે 3 દાખલા છે, તમને ઘરેથી ગણવા આપું છું કે તમારે ગણવાના છે. ના સમજણ પડે તો ફોન કરજો. તો બોર્ડ પર 2 દાખલા લખેલા છે, એ બંને દાખલા તમારે ગણવાના છે. સેમ જે ગણ્યા છે એ રીતના છે, થોડા અલગ હશે પણ તમને આવડશે. બરાબર? થેન્ક યુ.